હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે આપનું મારા નવા બ્લોગમાં. હું છું સાહિલ ચૌધરી અને આજે હું જવાનો છું બેંક. બા હું બનાવતી છે? હે બા હું બનાવતી છે? બા રોટલો બનાવી રહી છે. તો બાએ મસ્ત જમવાનું બનાવેલ છે, તો હું જમી લેમ. સ્મિત બેંકમાં જવા માટે ફટાફટ ડોક્યુમેન્ટ કાઢતો છે. પાણી ભરવાનું છે તો ફટાફટ મોટર ચાલુ કરી દેમ. આ છે અમારો આયુષભાઈ, આજે બરાબર કામે લાગી ગયો છે સવારમાં. તો ગાઈસ અમે જઈ રહ્યા છીએ બેંકમાં. સ્મિતભાઈ મને લેવા આવી ગયો છે. તમે વ્યૂ જોઈ શકો છો, કેટલો શાનદાર વ્યૂ છે. બસ અહીંયા જાવ દે. અહીંયા આજે બરે ગાડી સમજી ગાડી. તો ગાઈસ અમે બેંકમાં આવી ગયા છે. તો ગાઈસ બેંકમાં કામ પત્યું. અમારા પુષ્પાભાઈ ગાડી લઈને આવી ગયા છે. તો કૃપાલભાઈ આવી ગયા છે કામ પરથી. ભાઈ વિડીયો બનાવવાનો અને ફેમસ થવાનું. હું કઈ પિયુષભાઈ બરાબર ને? બહુ જલ્દી આવી ગયા કામ પરથી. સ્મિત પાર્સલ લઈને આવી ગયો છે, જે કલ્પેશભાઈને આપવાનું છે. આ છે અમારા કલ્પેશભાઈ. તો ગાઈસ હું ગેરેજમાં આવી ગયો છું બાઇકને લઈને. બાઇકના ચેન કવરમાં ખૂબ જ ખરાબ અવાજ આવતો છે, તો એને બનાવડાવવા માટે હું આવ્યો છું. તો ગાઈસ બાઇકની ચેન ટાઈટ કરી દીધી અને બાઇક રેડી. હવે અમે ઘરે જતા છે. જો નજારો, કેટલો સુંદર નજારો છે. આખું તળાવ પાણીથી એકદમ ફૂલ ભરાઈ ગયું છે. આ છે ભાઈ અમારા અંકિતભાઈ. તો ગાઈસ અમે બેંકમાંથી આવી ગયા છે ને અમારા જોડે પિયુષ પણ સાથે આવ્યો છે. ના મારું કેવાયસી નહીં થયું, બેંક વાળાને બહુ મારવાનો છે કાલે. આ ભાઈનું કેવાયસી અટકી ગયું છે, તો પાછું કાલે જવું પડશે. અમારા ફળિયાના બાજુમાં છોકરો અહીંયા. ગાઈસ તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં.